નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? યુથ વિદ્યાકુલ યુટ્યુબ ચેનલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આપણને બધાને ખબર છે કે આપણી એકમ કસોટી 2 આવી રહી છે, બરોબર, 3 તારીખે. અને વિજ્ઞાન વિષય ધોરણ 10 ની અંદર વિદ્યાર્થી મિત્રોનું પેપર પણ આવી ગયું છે. અને એ પેપરનું સોલ્યુશન જે છે વિદ્યાર્થી મિત્રો આજે આપણે કરવાનું છે. અને સેક્શન એ ની જો વાત કરીએ તો 4 જે છે પ્રશ્નો તમને પૂછાવાના છે એક ગુણની અંદર. તો પહેલા પ્રશ્નની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ આપણે કે ઉર્જાના સ્ત્રોત ખોરાકને શરીરને અંદર દાખલ કરવાની ક્રિયાને શું કહેવાય? તો આપણને બધાને ખબર છે શું કહેવામાં આવે છે, તો કે પોષણ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? પોષણ કહેવામાં આવે. ચાલો ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ તો અંતર્ગોળ અરીસા વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી એની વાત કરે છે વિદ્યાર્થી મિત્રો. એટલા માટે આપણે આમાં ઓપ્શન આવશે આપણો કયો? તો કે ઓપ્શન એ આવશે કે આભાસી અને નાનું પ્રતિબિંબ મેળવી ન શકાય, બાકી બધા પ્રતિબિંબ આપણે મેળવી શકીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો મુખ્ય કેન્દ્રની વ્યાખ્યાયિત કરવાનું કીધું છે. આપણને બધાને ખબર છે કે કોઈ પણ એક અરીસો હોય વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જે છે એ કોઈ પણ અરીસો હોય, બરોબર, અને એની સામે જ્યારે સમાંતર કિરણો આપાત થતા હોય, આ બધા સમાંતર કિરણો પરાવર્તિત થઈને જે જગ્યાએ વિકેન્દ્રિત થાય, જે જગ્યાએ કેન્દ્રિત થાય, તો આને આપણે શું કહીએ છીએ? તો કે આને કેન્દ્ર આપણે મુખ્ય કેન્દ્ર F કહીએ છીએ. આની વ્યાખ્યા, આનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો હમણાં જ તમને આપું છું, થોડી વારમાં લખેલું પ્રિન્ટેડ સોલ્યુશન, બરોબર, અને ક્યાંથી મળશે એની પણ વિદ્યાર્થી મિત્રો તમને લોકોને વાતચીત કરવાનો છું. ચાલો ચોથા પ્રશ્નની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો આપણને બધાને ખબર છે શું ફૂલ ફોર્મ છે? તો કે ફૂલ ફોર્મ શું છે? એટીપીનું ફૂલ ફોર્મ છે એડીનો સાઇન ટ્રાય ફોસ્ફેટ. એડીનો સાઇન ટ્રાય ફોસ્ફેટ. તો આ એનું ફૂલ ફોર્મ છે, બરોબર, આપણે યાદ રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આવે છે વિભાગ બી નો વારો, અને જેની અંદર વિદ્યાર્થી મિત્રો 8 ગુણની અંદર, કેટલા ગુણની અંદર? 8 ગુણ પૂછાવાનું છે અને 2 માર્કના 4 પ્રશ્નો છે. તો વિદ્યાર્થી મિત્રો ચાલો એનું આપણે સોલ્યુશન જોઈએ. તો એનું સોલ્યુશન જે છે તમને ક્યાંથી મળશે? તો કે આ જે પીડીએફ જે છે વિથ સોલ્યુશન વાળી પીડીએફ એ તમને ક્યાંથી મળશે? તો કે આપણી જે એપ્લિકેશન છે યુથ એજ્યુકેશન એપ્લિકેશન, એ ડાઉનલોડ કરવાની છે. પ્લે સ્ટોર ઉપરથી તમને આવી એક એપ્લિકેશન મળી જશે. એની અંદર તમને લોકોને આખા પેપરના સોલ્યુશન સાથેની પીડીએફ મળવાની છે. તો આપણું જે આ પેપર જનરેશન એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરીને પેપરની પીડીએફ મેળવી લેવી. ચાલો વિદ્યાર્થી મિત્રો વિભાગ એના સોલ્યુશન તો હમણાં જ આપણે જોઈ ગયા. અહીંયા મેં પ્રિન્ટેડ તમને લખી દીધા છે. અને હવે વિભાગ બી નો વારો છે. તો આપણને બધાને ખબર છે કે પ્રશ્ન કયો હતો? તો કે આપણા શરીરમાં એસિડની ભૂમિકાઓ શું છે? તો શું એસિડની ભૂમિકાઓ શું છે વિદ્યાર્થી મિત્રો? તો બધાને ખબર છે બેક્ટેરિયા જે છે, બરોબર, સૂક્ષ્મજીવો છે એનો નાશ કરવા માટે. ત્યાર પછી એસિડિક માધ્યમ જે હોય, બરોબર, તો એ કરવા માટે. પછી પેપ્સિન ઉત્સેચક છે ને કાર્ય કરવું હોય તો પણ કેની જરૂર પડે છે? તો કે તો પણ આપણે એસિડની જરૂરિયાત પડતી હોય છે. અને અદ્રાવ્ય અવક્ષેપ, અદ્રાવ્ય ક્ષારને પણ ઓગાળવા માટે જરૂર પડતી હોય છે. તો આ જે પ્રશ્ન છે એવો છે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે અમે લોકો જે છે એ 9th સ્ટાન્ડર્ડની અંદર 9 to 12 એટલે કે 9 થી 12 ના વિદ્યાર્થીઓ માટે ફ્રી લાઈવ લેક્ચર જે છે એ વિદ્યાકુલ નામની એપ્લિકેશન, આ બીજી એપ્લિકેશન છે જેનું નામ છે વિદ્યાકુલ, એ પણ તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. અને જો તમે ધોરણ 9 માં છો તો તમારા માટે ઉદ્ભવ બેચ છે. જો તમે ધોરણ 10 માં છો તો તમારા માટે યુનિટી બેચ છે. અને જો તમે ધોરણ 11 માં છો તમારા માટે મંજિલ બેચ છે. અને ધોરણ 12 માં છો એના માટે સંજીવની બેચ છે. જો તમારે જોડાવવું હોય તો આ નંબર ઉપર કોલ કરીને જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો હવે એની પછીનો નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો શું છે? તો કે અંતર્ગોળ અરીસાના ઉપયોગો જણાવો. તો આપણને બધાને ખબર ક્યાં ક્યાં? તો કે ટોર્ચમાં, સેટેલાઇટમાં વપરાય છે, દાઢી કરવા માટે, મેકઅપ કરવા માટે, દાંતના ડોક્ટરો પણ વાપરતા હોય છે, સૂર્ય કુકરમાં, સોલાર ભઠ્ઠીમાં, ત્યાર પછી હેડ મિરરની અંદર અને રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપની અંદર આનો ઉપયોગ થતો હોય છે. જો આ 6 મુદ્દામાંથી કોઈ પણ તમે 4 મુદ્દાઓ લખો તો તમને લોકોને 2 માર્ક પ્રાપ્ત થઈ જાય. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો એ છે ઉત્સર્ગ દ્રવ્યો. તો ઉત્સર્ગ દ્રવ્યો કોને કહેવામાં આવે છે? તો કે ઉત્સર્ગ દ્રવ્યો જે છે આપણને બધાને ખબર છે કે નકામા જે કચરા છે આપણા શરીરની અંદર, એને આપણા શરીરની બહાર કાઢવો ખૂબ જ જરૂરી છે. અને આ બહાર કાઢવાની જે ક્રિયા જે છે ઉત્સર્જન તંત્ર કરે છે અને આ પ્રક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. તો આ પ્રશ્ન પણ કેવો છે? તો કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એનું સોલ્યુશન પણ મેં તમને લોકોને અહીંયા આપી દીધેલું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો 8મા પ્રશ્નની વાત કરીએ તો એ છે કે અરીસાનું સૂત્ર એટલે શું? અરીસાનું સૂત્ર એટલે શું? તો કે આપણને ખબર છે કે ભાઈ જે વસ્તુ અંતર છે, પ્રતિબિંબ અંતર છે, ત્યાર પછી કેન્દ્ર લંબાઈ છે, એ ત્રણેય વચ્ચેનો સંબંધ ધરાવતું સૂત્ર એને આપણે અરીસાનું સૂત્ર કહીએ છીએ. અને એનું સૂત્ર જે છે કે કેવું છે? 1/v + 1/u = 1/f, બરાબર. તો અહીંયા જે છે આપણો સેક્શન બી પૂરો થઈ જાય છે. અને હવે વારો આવે છે સેક્શન સી નો, જે ટોટલ 9 ગુણનું પૂછાવાનું છે. 9 ગુણ એટલે કે 3 માર્કના 3 પ્રશ્નો. એમાં પહેલો પ્રશ્ન જે છે દાખલો પૂછાઈ શકે. શું પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો? તો કે પહેલો પ્રશ્ન જે છે તમને દાખલો, આ દાખલો છે ભાઈ, આ શું છે? દાખલો છે. દાખલો પૂછાઈ શકે.
તો આવો કંઈક દાખલો પૂછાય તમને તો કેવો પૂછાય તો કે તમારી ટેક્સ્ટબુકનો છે 2 સેન્ટીમીટર ઊંચાઈની કોઈ વસ્તુ હોય, બરોબર, એને 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ વાળા જે બહિર્ગોળ લેન્સ છે એ ત્યાં મૂકવામાં આવે છે અને એની જે લેન્સથી એનું અંતર જે છે કેટલું છે તો કે 15 સેન્ટીમીટર છે અને એનો પ્રકાર, સ્થાન અને પરિમાણ શોધવાનું છે. તો એનું આખું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો મેં અહીંયા આખો દાખલો ગણી દીધો છે. આપણે લેન્સના સૂત્રનો ઉપયોગ કરવાનો, એમાં કિંમતો મૂકશું અને કિંમતો જેવી મૂકશું એટલે આપણને આન્સર મળી જશે. આ વસ્તુ અંતર મળી ગયું. ત્યાર પછી આપણે શું ગોતવાનું તો કે મોટવણી ગોતવાની. મોટવણી માટે h છેદમાં h પ્રાઇમના છેદમાં h પ્રાઇમ અને v માઇનસ u છે અને એમાં પણ જો તમે કિંમતો મૂકશો એટલે તમને જે છે છેલ્લે જવાબ મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને કેવું પ્રતિબિંબ મળે છે તો કે આપણને બધાને ખબર છે વાસ્તવિક અને ઉલટું એનું સ્થાનાંતર કેવું છે તો કે એનું 30 સેન્ટીમીટર આવશે અને વસ્તુ કરતાં 2 ગણું મોટું મળશે. બરોબર, 3 ગુણનો પ્રશ્ન છે તો પૂછાવાની ખાસ સંભાવના. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો જો તમે ધોરણ 10 માં અભ્યાસ કરતા હોય, બરોબર, તો એમના માટે સરસ મજાનું રિડ્યુસ સિલેબસ અભ્યાસક્રમ ગુજરાતમાં પ્રથમ વખત જાહેરાત થઈ રહી છે, જેમાં તમને લોકોને અંગ્રેજી છે, ગુજરાતી છે, ગણિત જે છે, વિજ્ઞાન જે છે, સામાજિક વિજ્ઞાન છે, આ બધા પુસ્તકો તમારી ઘરે બેઠા તમે 1400 રૂપિયાની અંદર મગવી શકો છો અને આ 2 નંબરો ઉપર તમારે ખાલી કોલ કરી દેવાનો છે એટલે તમારી ઘરે કુરિયર દ્વારા જે છે મળી જશે. આમાં બધું આવી ગયું, તમારી કુરિયર ચાર્જ પણ આવી ગયો, બધું આવી ગયું. ચાલો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ 3 ગુણમાં. તો એ છે સ્વયંપોષી પોષણ એટલે શું અને સમજાવો. ભાઈ સ્વયંપોષી પોષણ કોને કહેવાય તો કે આપણને બધાને ખબર છે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને પોતાનો ખોરાક પોતે જાતે બનાવે ને શું કહેવામાં આવે છે તો કે એને જે છે એ સ્વયંપોષી કહેવામાં આવે છે. લીલી વનસ્પતિઓ છે, યુગ્લિના છે, વોલ્વોક્સ છે, બરાબર, કેટલાક બેક્ટેરિયાઓ છે, આ બધા શું કરે છે તો કે પોતાનો ખોરાક જાતે બનાવે છે અને પોતે સંગ્રહ પણ સ્ટાર્ચ કે અથવા તો મંડકણની અંદર કરતા હોય છે. અને મનુષ્યો જે છે એ શું કરતા હોય તો કે ગ્લાયકોઝનમાં જે છે સ્વરૂપમાં સંગ્રહ કરતા હોય છે. તો આ તમને પૂછાય તો આન્સર તમને આવડવો જોઈએ. નેક્સ્ટ જે છે 11મો પ્રશ્ન એ પણ દાખલો છે, તમને પાવર ગોતવાનો કીધો છે, લેન્સની કેન્દ્ર લંબાઈ ગોતવાની કીધી છે અને લેન્સનો પ્રકાર જે છે તમને ગોતવાનો કીધો છે. બરોબર, તો એનું સૂત્ર આપણને બધાને ખબર છે કે f બરાબર 1/p અને f જે છે આપણે ગોતવાનું, આપણને 0.5 મળે એનો મતલબ એવો કે 50 સેન્ટીમીટરનો લેન્સ જોઈએ છે અને લેન્સનો પાવર કેવો મળશે ઋણ, એટલે કેટલા માટે, એટલે કેવો રીસો જોશે અંતર્ગોળ રીસો, આપણને બધાને ખબર છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે ચોથું જે છે વિભાગ આપણો ડી જે છે વિભાગ ડી જોઈએ તો 4 ગુણની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે કે કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશના વક્રીભવનની ઘટના આકૃતિ સમજાવો. તો આખી આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમારે ગોતવાની છે અને આકૃતિ દોરવાની છે. દોરાઈ જાય પછી એનું જે આખું લખાણ લખવું, અહીંયા મેં તમને લોકોને લખાણ જે છે આખું આપી દીધું છે. તો આખું લખાણ જે છે તમે લખશો એટલે તમારે 4માંથી 4. અને જો એ ન પૂછે તમને આ પણ પૂછી શકે કે હૃદયની આકૃતિ દોરીને સમજાવો. તો આ હૃદયની આકૃતિ જે છે મસ્તની મેં દોરેલી છે. હૃદયની આકૃતિ તમારે લોકોએ શું કરવાની છે તો કે હૃદયની આકૃતિ તમારે લોકોએ દોરવાની છે. જો હૃદયની આકૃતિ દોરશો તો તમને પૂરેપૂરા માર્ક મળશે વિદ્યાર્થી મિત્રો. બરોબર, સાથે સાથે એનું જે લખાણ જે છે શું શું લખવું એ બધી વસ્તુ મેં જે છે અહીંયા તમને લોકોને લખીને આપી દીધી છે. બરોબર, તો આનો વિશેષ કરીને અભ્યાસ કરજો અને પરીક્ષાની એકમ કસોટીનું આ પેપર છે અને આ જ પેપર જે છે તમારી પરીક્ષાની અંદર આવવાનું છે. પણ શું યાદ રાખવાનું, ડાઉનલોડ ક્યાંથી કરવાનું તો કે ડાઉનલોડ જે છે તમે લોકો યુથ પેપર જનરેશન એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકશો અને ફટાફટ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો એટલે તમે પેપર જનરેશન કરી શકશો અને પેપર તમને PDF સાથે મળી જશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. સર્વને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.